નમસ્કાર મિત્રો, અમારી ગુજરાતી વાનગી ચેનલમાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ પ્રેસ ધ બેલ આઇકન. થેન્ક યુ. આજે આપણે ઢાબા સ્ટાઇલ પાવભાજી બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. પાવભાજી બનાવવા માટે 5 થી 6 બાફેલા બટાકા, ડુંગળીની પ્યુરી, કોથમીર, લસણ અને મરચાંની પેસ્ટ, બાફેલા શાકભાજી, આદુની પેસ્ટ, બાફેલા વટાણા અને ટામેટાની પ્યુરી લઈ લેવી. બાફેલા બટાકાને આ રીતે મેશ કરી લેવા. હવે ગેસ ઓન કરો. તેના પર એક વાસણ લો અને તેમાં 3 થી 4 ચમચા તેલ લઈ લો. તેલ ગરમ થાય એટલે તેમાં જીરાનો વઘાર કરવો અને તેમાં ડુંગળીની પેસ્ટ ઉમેરો. હવે ગ્રેવીનો કલર ચેન્જ થઈ ગયો છે. તેમાં લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવી. આદુની પેસ્ટ એડ કરો. ટામેટાની પ્યુરી એડ કરવી. અને હવે આ મિશ્રણને બરાબર હલાવી દો. હવે આ મિશ્રણમાં જરૂર પ્રમાણે મીઠું એડ કરો. તેને બરોબર હલાવી દો. 2 થી 3 ચમચી લાલ મરચું પાવડર એડ કરવો. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી જીરું પાવડર. હવે તેને બરોબર મિક્સ કરી લેવું. ગ્રેવીનો કલર ચેન્જ થાય એટલે તેમાં બાફેલા શાકભાજી ઉમેરી દેવા. મેશ કરેલા બટાકા એડ કરો. હવે તેને બરાબર મિક્સ કરી દો. હવે આ મિશ્રણમાં 1.5 થી 2 ચમચી જેટલો પાવભાજી મસાલા એડ કરીશું. હવે તેમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું.
તેને બરોબર મિક્સ કરી લો. આ રીતે હવે ગ્રેવીને મેશ કરી લેવી. પાંચ મિનિટ હવે આ મિશ્રણને બરોબર ઉકળવા દેવું. હવે તેમાં બાફેલા વટાણા એડ કરી બરોબર મિક્સ કરી લેવું. હવે રેડી છે આપણી ઢાબા સ્ટાઇલ પાવભાજી. તેને ડુંગળી અને લીંબુ સાથે સર્વ કરી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.